Hello Mitro, welcome back to my channel called LevelUp EDU PTE, and I am the master trainer Vishal Modi of PTE Academic. And today we are going to talk about reading first question, that is reading and writing filling the blanks. So આને reading and writing filling the blanks કેમ કહેવામાં આવે છે? રીડિંગ એન્ડ રાઇટિંગ ફિલ ઇન ધ બ્લેન્ક્સ એટલે કહેવામાં આવે છે કેમ કે આ ફિલ ઇન ધ બ્લેન્ક્સથી તમને રીડિંગના માર્ક્સ બી મળે છે અને રાઇટિંગના માર્ક્સ બી મળે છે. એટલે આને પિયર્સને પીટીઈ એકેડેમિક ટેસ્ટવાળાઓએ રીડિંગ એન્ડ રાઇટિંગ ફિલ ઇન ધ બ્લેન્ક્સ કીધું છે. સો આજે આપણે સમજવાના છે કે રીડિંગ એન્ડ રાઇટિંગ ફિલ ઇન ધ બ્લેન્ક્સમાં શું કરવાનું હોય છે, કેમ રીડિંગ એન્ડ રાઇટિંગ ફિલ ઇન ધ બ્લેન્ક્સ ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે ઇફ યુ વોન્ટ ટુ ગેટ હાઈ સ્કોર ઓન પીટીઈ, રાઈટ? સો મિત્રો, ચલો આપણે કમ્પ્યુટર પર જઈએ અને સારી રીતે સમજીએ કે રીડિંગ એન્ડ રાઇટિંગ ફિલ ઇન ધ બ્લેન્ક્સ કેવું દેખાય છે, રાઈટ? કેટલા બ્લેન્ક્સ હોય છે, એમાં ઓપ્શન્સ આપેલા હોય છે, નથી આપેલા હોતા, શું વેટેજ છે એનું, કેવી રીતે કરી શકાય, રાઈટ? આઈ વુડ ઓલ્સો શેર સમ ટિપ્સ એન્ડ ટ્રિક્સ જેનાથી તમારા સ્કોર પીટીમાં વધારી શકો છો રીડિંગ એન્ડ રાઇટિંગમાં. તો આપણે આજે કમ્પ્યુટર પર જઈશું અને સમજીશું રીડિંગ એન્ડ રાઇટિંગ ફિલ ઇન ધ બ્લેન્ક્સ પ્રોપરલી ડિટેલમાં. ચાલો, રીડિંગ એન્ડ રાઇટિંગ ફિલ ઇન ધ બ્લેન્ક્સ રીડિંગનો પહેલો ટાઈપનો જે ક્વેશ્ચન છે એમાં તમને એક મોટી પેસેજ દેખાશે અને એમાં 5 થી 6 બ્લેન્ક્સ દેખાશે. સો 5-6 જે બ્લેન્ક્સ છે એમાં દરમાં ડ્રોપડાઉન બોક્સ, આને ડ્રોપડાઉન બોક્સ કહેવાય, આને રીતે ક્લિક કરીએ 4 ઓપ્શન્સ આવશે. આપણે આ 4માંથી સિલેક્ટ કરવાનું છે કયું રાઈટ છે. નાઉ what the instruction says is, below is a text with blanks. Click on each blank. A list of choices will be appear. Select the appropriate answer choice for each blank. So there would be 4 options in each blank. You have to find out which one is correct. As the name suggests, reading and writing fill in the blanks. So આમાં મિત્રો આપણને રીડિંગના માર્ક્સ બી મળે છે અને રાઇટિંગના બી માર્ક્સ મળે છે. ટોટલ રીડિંગ એન્ડ રાઇટિંગ ફિલ ઇન ધ બ્લેન્ક્સ પીટીમાં આપણને 44 માર્ક્સ આપે છે મિત્રો, 44 પોઈન્ટ્સ. હવે આ 44 પોઈન્ટ્સ આપણને રીડિંગમાં અડધા જાય છે અને રાઇટિંગમાં અડધા જાય છે. ધેટ્સ વાય ધીસ ક્વેશ્ચન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઓકે, સો આઈ વુડ સજેસ્ટ તમારે રીડિંગ જ્યારે ચાલુ થાય ત્યારે, because it is a first type of question, give lot of concentration on this question and also practice too much while doing this. કેટલા fill in the blanks આવશે? સો ટોટલ આવો જે આખો એક ક્વેશ્ચન ગણાય. સો આપણને ટોટલ 5 થી 6 ક્વેશ્ચન રીડિંગ ફિલ ઇન ધ બ્લેન્ક્સ ના આવશે. આમાં મિત્રો કોલોકેશન લિસ્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. સો વોટ ઇઝ કોલોકેશન? કોલોકેશન આર પેર ઓફ વર્ડ્સ ધેટ આર ઓફનલી યુઝ ટુગેધર. ઓકે, સો કોલોકેશન ઇઝ ઓલ્સો યુઝફુલ કે કયા સંદર્ભમાં વર્ડ યુઝ થઈ રહ્યું છે, એન્ડ ધેટ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. I will give you, for example, આપણે આ જે બ્લેન્ક છે આને વાંચીએ. This figure remained officially dash height for more than 100 years. So officially જોડે accepted height, right? આ વર્ડ સાથે જાય છે, આને કહેવાય કોલોકેશન, right? So you need to find out which words goes together. આમાં એવા શબ્દો આવશે મિત્રો જે તમને લાગશે કે બહુ જ સિમિલર મિનિંગ છે બંનેનું, બટ ધેન યુ હેવ ટુ સી કે કયા સંદર્ભમાં વસ્તુ યુઝ થઈ છે. હું તમને જો એક્ઝામ્પલ આપું તો રાઇડ અને ડ્રાઈવ, they both almost have same meaning, but then if the sentence is about car, right, or four-wheeler, then in the blank you will use the word drive rather than ride. Ride is majorly used with two-wheelers, bike, cycles. Okay, so જો એ બધાની વસ્તુની વાત થઈ રહી છે, હોર્સની વાત થઈ રહી છે, તો તમે સોરી રાઇડ વર્ડ યુઝ કરશો. પણ જો કારની વાત થઈ રહી છે, you would use drive. This was just a small example. Swimming, sailing, both kind of same, but if it is ship, boat, then they sail. But if it is a human, then they swim. So collocations are very important. If you go on Google and search
PTE કોલોકેશન લિસ્ટ, તો તમને કોલોકેશનની લિસ્ટ મળી જશે જે તમને પેર ઓફ વર્ડ્સ આપશે જે સાથે યુઝ થાય છે. આઈ વુડ આસ્ક યુ, એડવાઇઝ યુ કે તમે કોલોકેશન લિસ્ટ રિફર કરો. બીજી વસ્તુ અહીંયા જે ધ્યાન રાખવાની વસ્તુ છે એ છે ગ્રામર. ગ્રામર વિલ ગીવ યુ હિન્ટ કે અહીંયા વર્ડ કયો આવશે. અહીંયા ગ્રામરના રૂલ્સ બી બહુ જ એપ્લાય થાય છે. સો દેટ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ. ગ્રામરથી સેન્ટેન્સ વાંચીને તમને ખબર પડશે કે અહીંયા પાસ્ટ વાળો વર્બ આવશે કે પ્રેઝન્ટ વાળો વર્બ આવશે. વર્બ જો હોય તો પ્લુરલ વાળો વર્બ આવશે, વર્બમાં એસ લાગશે કે નહીં લાગે. ઓલ ધીસ થિંગ્સ આર વેરી ઇમ્પોર્ટન્ટ. આઈએનજી વાળો વર્બ આવશે કે નહીં આવે. Hence, this will make things easier. Third thing that is important here is vocab. Okay, you should know the meaning of the word. If you know the meaning of the word, solving fill in the blanks becomes very easy. Hence, I would advise you to do as much vocabulary as possible. Try to learn new words. While solving, also reading and writing fill in the blanks, keep dictionary along. Google ની ડિક્શનરી સાથે રાખવાની. ગુજરાતી ઇંગ્લિશ ટુ ગુજરાતી ટ્રાન્સલેટર ચાલુ રાખવાનું. જે શબ્દ તમને ખબર ના પડે ત્યાં નાખો અને જુઓ કે એનું ટ્રાન્સલેશન શું થાય છે. પ્રેક્ટિસ કરતા વખતે યુઝ ડિક્શનરી સો દેટ તમે નવા નવા વર્ડ શીખતા જાઓ. તમે ટેસ્ટમાં નથી બેઠા, સો યુ યુઝ ડિક્શનરી. આઈ અન્ડરસ્ટેન્ડ કે તમને ત્યાં એક્ઝામમાં ડિક્શનરી યુઝ કરવા નહીં મળે, બટ દેટ્સ કમ્પ્લીટલી ફાઇન. ત્યાં એક્ઝામ છે, અહીંયા ઘરે તમે શીખવા બેઠા છો. સો યુઝ ડિક્શનરી એન્ડ ટ્રાય ટુ લર્ન ન્યૂ વર્ડ્સ એઝ મચ એઝ પોસિબલ, સો દેટ જો આ જ વસ્તુ વર્ડ એક્ઝામમાં આવી ગઈ દેન યુ નો કે વર્ડનો મિનિંગ શું થાય છે. સો આવી રીતે તમને અલગ અલગ વર્ડ્સ મળશે એન્ડ યુ શુડ નો કે કયું વર્ડ ક્યાં સેટ થાય છે. ફોર એક્ઝામ્પલ, આને અહીંયા જોઈએ, દેટ વોઝ બિફોર ડેશ established that it was the highest mountain on earth. હાઇટ ની વાત થઈ રહી છે, માઉન્ટેન્સ ની વાત થઈ રહી છે. સો બિફોર surveyors established that it was highest mountain on earth. સર્વેયર્સ જે સર્વે કરે, આપણે બેંકમાં લોન લેવા જઈએ તો સર્વે થાય છે આપણા ઘરના વેલ્યુએશનનું, રાઈટ? પ્રોપર્ટી વેલ્યુએશન કોણ કરે? સર્વેયર કરે. સો હાઇટ બી જે માઉન્ટેનની હોય એ સર્વેયર્સ એસ્ટાબ્લિશ કરે કે ભાઈ કેટલું હાઇટ છે આનું, મેજરમેન્ટ કરીને એમના યંત્રોથી, એમના ઇક્વિપમેન્ટ્સથી. સો ઓલ ધીસ થિંગ્સ યુ નીડ ટુ અન્ડરસ્ટેન્ડ એન્ડ સોલ્વ ઇટ. ગ્રામર, કોલોકેશન એન્ડ વોકેબ, આ ત્રણ વસ્તુ પર ધ્યાન રાખો એન્ડ આઈ એમ શ્યોર કે તમારું રીડિંગ એન્ડ રાઇટિંગ ફિલ ઇન ધ બ્લેન્ક્સ બહુ જ વધારે ઇમ્પ્રૂવ થઈ જશે. બીજી વસ્તુ છે જે એક્ઝામ મેમરીઝ છે, પ્રિડિક્શન ફાઇલ્સ છે, એની રીડિંગ એન્ડ રાઇટિંગ એક્ઝામમાં કરીને જજો. એ બી તમને બહુ જ હેલ્પફુલ રહેશે અને એનાથી તમે માર્ક્સ સારી રીતે સોલ્વ કરી શકશો. Thank you for watching this video. Thank you for listening to me. Do subscribe us. Do let us know કે તમને વિડીયો કેવું લાગ્યું. Do give us comments કે તમને કેવા વિડીયો સાંભળવા છે, બીજા જોવા છે, બીજા, રાઈટ? અને અમારી ઓફિસ આવેલી છે બીજે 4 રસ્તા પર. તમારે ફૂલ ટાઈમ કોર્સ કરવો હોય, પાર્ટ ટાઈમ પ્રોગ્રામ, ફૂલ ટાઈમ પ્રોગ્રામ કરવો હોય, then you do come to our office, visit our office and we will sit with you and ensure that you get your desired score. We have online and offline programs as well. Thank you so much for listening to us and keep updated, be updated, stay connected with us and do watch our videos. Thank you so much.